સ્વામિનારાયણ. તો વાંધો નહીં, મને મારા છોકરાઓને સવારે 3 વાર પૂછવું એટલું એવું નથી ને, કારણ કે તમે તો વાલીઓ છો. પૂજ્ય સંતોના ચરણોમાં વંદન. અને સવારે પણ એક બહુ સારો એવો સેશન છોકરાઓ માટે રહ્યો. અને અત્યાર સુધીમાં જેમ સ્વામીજી કીધું કે, અને એશિયા સાહેબે જે વાત કરી કે કંઈક પાછું આપવાના એક હેતુથી આજે અલગ અલગ જગ્યાએ જાઉં છું. અને આજનો આ 45મો સેમિનાર છે મારો, અને 6000થી વધારે છોકરાઓને અત્યાર સુધીમાં મળ્યો છું. અને બીજું કંઈ કર્યું હોય કે ન કર્યું હોય, પણ હું જ્યાં જાઉં એટલું તો પ્રોમિસ આપું છું કે સેમિનાર પછી છોકરાઓ અને એના મા બાપ વચ્ચેનો પ્રેમ તો વધારી જ દઉં છું. આ હું તમને વચન આપીને જઈ સાથે. આજે આમાંથી ખબર નહીં મને કોઈ વાલીઓ છે જેના ઘરે ફોન આવ્યો હોય એવા કોઈ વાલીઓ બેઠા છે અહીંયા? છોકરાઓએ ફોન કર્યા હતા, ઓકે સાહેબ એક છે. બીજું કોઈ છે વાલીઓમાંથી? સાહેબ તમે છો, ઓકે. અચ્છા, 3 વાલીઓ અહીંયા છે. સરસ, 3 છોકરાઓ. મેં ખાસ ફોન એટલા માટે કરાવ્યો હતો, એકચ્યુઅલી ફોન એના મમ્મીને ગયો હશે, એમના મધર સાથે વાત થઈ હતી. અને ત્યાંથી મેં સર્વર, હું તમને જે સવારે જે પ્રશ્ન મેં છોકરાઓને પૂછ્યો હતો ને, આજે એ જ પ્રશ્ન હું તમને લોકોને પૂછીને સેમિનારની શરૂઆત કરીશ કે આમાંથી કેટલા વાલીઓ એના દિવસની 1 કલાક જે છે કે જે જમવા બેઠા હોય કે નાસ્તાના ટાઈમે કે બપોરના કે રાતના નહીં, પણ એના સિવાયની એવી કઈ 1 કલાક છે કે જે માતા પિતા સાથે અને છોકરો બેઠો હોય અને રોજની એવી 1 કલાક જાતી હોય, રોજની એવી 1 કલાક જાતી હોય. જેને જેને હાથ ઊંચા કર્યા હું તમને બધાને ધન્યવાદ કરું છું. અને બાકીના બધા વાલીઓને આજે એક નમ્ર વિનંતી કરું છું કે તમારા દિવસની 1 કલાક, હું આજે છોકરાઓને પણ એવું વચન આપીને આવ્યો છું સવારે કે ભાઈ હું તમારા પેરેન્ટ્સને પણ એ જ વાત કરી મેં જે તમને કીધી છે. અને આજે બધા વાલીઓ બેઠા છું કહેવાનું હોય કે યાદ કરો કે આ છોકરાઓ જ્યારે નાના હતા, કે જ્યારે 4થા ધોરણમાં હતા, 5મા ધોરણમાં હતા, નાના હતા, ત્યારે બાજુમાં લંચ બોક્સમાં પણ કોણ શું લાવ્યું તે પણ આવીને તરત દોડીને મમ્મીને કહેતા કે આજે અમારા સ્કૂલમાં આમ થયું હતું, આજે આમ બન્યું, ટીચરે આમ કીધું, સરે આમ કીધું. ઘરે એના પપ્પાને આવવાની રાહ જોતા હોય કે હમણાં મારા ફાધર દોડીને એની પાસે જઈને આખા દિવસની તમામ વાતો જે છે ને એ વાત કરતા એને એની પોતાની 2 ફરિયાદ કરવામાં વધારે રસ હોય કે હમણાં હું પપ્પાને ફરિયાદ કરીશ ને એટલે એનું સોલ્યુશન 5 મિનિટે આવી જશે. ત્યારે કોઈ પણ બાળકનો કોઈ પણ પ્રશ્ન 24 કલાકથી વધારે ટકતો નહોતો. કારણ જેમ મોટા થાય છે, હું આજે બધા વાલીઓને વિનંતી કરું છું અને હું કાયમ માટે કહું છું કે હું એ જ વાત કરીશ જે હું પોતે મારા જીવનમાં ફોલો કરતો હોય. હું બધી જગ્યાએ કહું છું કે મારા જેટલા સેમિનાર થયા, મારી જેટલી સ્પીચો થઈ, એવું ને એવી એક પણ વાત નહીં કરું. કારણ કે હું કાયમ માટે કહું છું કે જે સેમિનાર હું લઉં છું, જે જગ્યાએ જાઉં છું, સ્ટેજથી મોટું મારા માટે કોઈ ભગવાન નથી, એટલે કોઈ મંદિર નથી, અને માઇકથી મોટું ભગવાન મારા માટે કોઈ નથી. એટલે હું જે વાત કરીશ એ 100% જવાબદારીપૂર્વક વાત કરીશ. કે હું મારા પોતાના ઘરે પણ એવું થાય છે કે અત્યારે હું સુરત આવ્યો છું, 2 દિવસથી અહીંયા છું, તો મારા પેરેન્ટ્સ સાથે પણ દિવસમાં 3 વાર વાત થઈ. કારણ કે ગમે એટલી ઉંમર થાય, બા મને મારા મધરનો સવારે ફોન આવ્યો, પછી મને એવું કીધું કે બેટા 1 કલાકનો સેમિનાર પૂરો થાય એવું થાય તો કંઈક તારે કે લીંબુ શરબત પી લેવું, કે આ કરવું, કે તું આટલું બોલ્યો હોય, કે આ કર્યું હોય. ભલે હું તો પછી બપોરે મારું કામ હતું એટલે પણ ગયો, પણ એ ત્યાં બેઠા બેઠા એને એ ચિંતા હતી જે હરેક મા બાપને રહેવાની છે. તમારી 1 કલાક તમારા છોકરાઓ પાસેની છે. એક તમારાથી મોટું મિત્ર એની લાઈફમાં કોઈ ન હોવું જોઈએ. આજે હું તમને બધાને કહું છું. મેં સવારે છોકરાઓને પણ કીધું કે કોઈ પણ મોટી સ્કૂલમાં તમે ભણતા હોય, કોઈ પણ મોટી ડિગ્રી લઈ લ્યો, કદાચ ગમે એટલા મોટા ઓફિસર બની જાઓ, આજે બધા છોકરાઓ બેઠા છે એ વાતો સવારે જે કીધી પાછી રિપીટ કરવા માંગીશ કે મેં જે છોકરાઓને વાત કરી હતી કે એક માથી મોટી કોઈ સ્કૂલ નથી ને એક બાપથી મોટી કોઈ યુનિવર્સિટી નથી આ દુનિયામાં. ઈ ગમે એ જગ્યાએ જશે, એને તમારી પાસે બેસવાની જો એને મજા આવશે, તમે 1 કલાક એની સાથે બેસશો, એને ભૂલ કરવાની છૂટ આપો અને એની સાથે એ પણ છૂટ આપો કે તમને આવીને કહી શકવા જોઈએ. તકલીફ એ છે કે એને ક્યાંક ને ક્યાંક બીક છે. છોકરાઓ છે ને મિત્રને બધી વાત કરશે, કારણ કે ન્યાય એને ખીજાવાની બીક નથી, ન્યાય એને મારવાની બીક નથી, ન્યાય એની ઉપર કોઈને ગુસ્સે થવાની બીક નથી. આપણી પાસે આવતા એટલે નથી કે કેવું તો છે, પણ હું પપ્પાને કેમ કહું, મમ્મીને કેમ કહું,
એને ઘણીવાર આવા પ્રશ્નો બન્યા છે કે જ્યારે એ વાત આવી ત્યારે છોકરો પોતાના અંદર મનમાં રાખે છે અને એના બીજા ઘણા બધા એવા ઇફેક્ટ થાય છે કે જેનું રિઝલ્ટ બહુ ખરાબ આવે છે, જેનું પરિણામ બહુ ખરાબ આવે છે. હું તમને બધા વાલીઓને કહેવા માંગીશ, અને જે ખાસ સાહેબે વાત કરી કે 10માનું ને 12માનું હમણાં છે, 10મા પછી કે 12મા પછીનું ટેન્શન જે છે એ ખરેખર મા બાપને હોવું જ ન જોઈએ. શું કામ એવું કહું છું? એટલા માટે થઈને કે છોકરાને સ્કૂલમાં એડમિશન લેવડાવો, કઈ સ્કૂલમાં લેવું, એ એવી ઉંમર છે કે જ્યારે છોકરાઓ નાના હોય છે. હવે તો એ લોકોની જવાબદારી છે, તમે એની ઉપર ટેન્શન નાખો. એ તમને આવીને એવું કહેવા જોઈએ કે પપ્પા મારે આ કોલેજમાં જવું છે, મારે આ સ્કૂલમાં જવું છે, અહીંયા આ કોર્સ કરવો છે, આ ડિગ્રી કરવી છે, 2 વર્ષની 3 વર્ષની 4 વર્ષનો કોર્સ છે અને આવી રીતના મેં પછી પ્લાન કરેલો છે. આ જવાબદારી એની ઉપર નાખો. હવે મા બાપને એ ટેન્શન નહીં, ટેન્શન છોકરાને અત્યારથી હોવું જોઈએ કે મારે મારા ફાધરને તૈયારી કરીને એમ કહેવાનું કે આ સ્કૂલની અંદર એડમિશન લેવા જવાનું છે. અને આપણા ગુજરાતીઓમાં એક બહુ મોટી તકલીફ છે કે છોકરાના બેડરૂમમાં કલર કયો કરવો ને એ મા બાપ નક્કી કરે છે. એને મૂકો, એને તૈયારી કરવાથી મારે ઘણો વાર એવો અનુભવ થાય કે હમણાં જ મારી કોલેજમાં આયુર્વેદિકના એડમિશન માટે 2 વાલીઓ આવ્યા અને એની સાથે હું વાત કરતો હતો. 10-15 મિનિટ પછી મને આવ્યો એટલે મેં એના મધરને પૂછ્યું કે જેનું એડમિશન લેવાનું છે કે મને કે સાહેબ એ તો ઘરે હોય ને. એ તો જે છોકરાનું એડમિશન લેવાનું છે એ છોકરો ઘરે છે, તમે એની પાસે કયો કોર્સ કરાવો? કારણ કે એલિજિબલ નહોતો થતો. એ તો એને થોડીક પણ મહેનત કરી હોત, થોડીક પણ એને સર્ચ કર્યું હોત, એની રીતે જો જોયું હોત તો એ મહેનત એને કરવા દો કે ભાઈ તારે ક્યાં નક્કી કરવું છે, તારે જોવાનું છે. અમને ખબર નથી પડતી, તારે નક્કી કરીને આવવાનું છે. તારે અમને આવીને એવું કહેવાનું કે આ કોલેજમાં જવાથી મારે જે કોર્સ કરવો છે એના માટે આ કોલેજ સારામાં સારી છે. એ છોકરાઓને ગોતવા દો અત્યારથી. 10th પછી શું કરું, સાયન્સ કરું, કોમર્સ કરું, એ 100% એનું ડિસિઝન હોવું જોઈએ. એને જે ગમે એ વાત તમને આવીને કહી શકો છો. બીજી વાત એ પણ કહું છું કે 10માં ગમે એટલા પર્સન્ટેજ લઈ આવે, હું એ વાત સાથે એપ્રિશિએટ કરું છું કે સારા પર્સન્ટેજ લાવવા જરૂરી છે જ, પણ એના કરતાં વધારે જરૂરી તમારા છોકરાઓ છે. 3 કલાકની અંદર તમારા છોકરાઓને જજ કરી શકે એવું આ દુનિયામાં કોઈ પેદા નથી. આ વાત પણ મગજમાં રાખજો. એ 3 કલાકના પેપરમાં એ જિંદગીનું છેલ્લું પેપર નથી, જિંદગીની છેલ્લી પરીક્ષા નથી. અને ખાસ કરીને હું મમ્મીઓને પણ એટલે કહેવા માટે થઈને માંગી કે 10માની જે એક્ઝામ પૂરી થઈને છોકરો આમ સ્કૂલની બહાર આવે ને એટલે ઓલી સમણી જે આમ સાપને લેવા માટે થઈને તડપ મારે ને એવું હોય ને પૂછે કેવું ગયું પેપર, કેટલું લખ્યું તે, શું કર્યું? અને ભાઈ એને ઘરે તો લઈ જાઓ, એને જમવા દો, એને શ્વાસ લેવા દો. બીજા દિવસનું પાછું પેપર છે. કહેવાની વાત એ છે કે કદાચ એ માર્ક્સ ગમે તે આવશે. મેં જ્યારે મારો પહેલો સેમિનાર આપ્યો અને એ જ સ્કૂલમાં આપ્યો જે સ્કૂલમાં હું ભણતો હતો, મારા એક પણ ટીચર આ વાતને સ્વીકારી શકે એમ નહોતા કે હું સ્ટેજ ઉપર ઉભો રહી સેમિનાર આપી શકું. આ હકીકત છે. એટલા માટે થઈને કે હું એવરેજ સ્ટુડન્ટ હતો. ટીચરને ઓળખતો હોય કે ન ઓળખતો હોય, પ્રિન્સિપાલને ઓળખવાનું થાય કારણ કે રોજ અઠવાડિયે જવાનું જતો, દર અઠવાડિયે. આ પણ એક હકીકત છે. પણ જોવાની વાત એ છે કે જે આ ગુરુકુળમાં કે જે મને શીખવા મળ્યું છે કે બુકના લેસન કદાચ મેં બહુ ઓછા શીખ્યા હશે. હું બહુ એવરેજ સ્ટુડન્ટ હતો. મારી એક્ઝામ પહેલા મને ભરોસો નહોતો કે હું પાસ થઈશ કે નહીં થઈશ. પણ એક વસ્તુ કહી શકું કે જે 90% લઈ આવતા એના કરતાં વધારે મેં જિંદગીના લેસન શીખ્યા છે ને એટલે જ આજે એ વસ્તુ મને કામ આવે છે. આ જ વાત હું તમને પણ કહેવા માંગુ છું. બુકના લેસન કદાચ ઓછા શીખશે તો ચાલશે, પણ જીવનના લેસન જે છે, અને જ્યારે આ સ્કૂલ તો એવી છે કે જેમાં વાલીઓને કે છોકરાઓને એક ડિસિપ્લિન, એક આપણે આધ્યાત્મિકતા જે કયો, વડીલોનો આદર જે કયો, એ બધું એ શીખવાડવામાં આવે છે. પણ જ્યારે સ્કૂલો ફેલ થઈ છે ને ત્યારે પણ મા બાપે ભરોસો રાખ્યો છે એટલે છોકરાઓએ કંઈક કરીને બતાવ્યું છે. કદાચ તમને બધાને હું એક વાત કરીશ કે એક સ્કૂલનો જ આવી રીતનો ઇન્સિડન્ટ છે કે છોકરો જ્યારે ઘરેથી જાય છે સ્કૂલેથી ઘરે અને એના મધરને એક ચીઠી આપે છે કે મારી સ્કૂલમાંથી આ કાગળ આપ્યો છે ને એ લોકોએ કીધું છે કે તારા મધરને બચાવજે. એટલે એના મધરે લેટર વાંચે છે અને વાંચ્યા પછી છોકરાને પૂછે કે મમ્મી શું કીધું? એ કે કંઈ નહીં, બસ હવે છે ને કાલથી હું તને ભણાવીશ, તારે ક્યાંય સ્કૂલે જવાની જરૂર નથી. ઓકે, વાંધો નહીં. એને ભણાવે છે એ છોકરાને. એક દિવસ એ છોકરો કંઈક બહુ મોટો માણસ બની જાય છે, કંઈક અચીવમેન્ટ કરે છે. એના મધર જે છે એ તો ઓલરેડી એને છોડીને વયા ગયા હોય છે અને એની પણ એજ જે છે 50+ થઈ ગઈ છે. એક દિવસ એને એના મધરની જૂની ડાયરીમાંથી એની સ્કૂલનો લેટર મળ્યો અને એને વિચાર આવ્યો કે મેં કોઈથી જોયું જ નથી પણ જોઉં તો ખરા કે એમાં શું લખ્યું હશે.
એ સ્કૂલના લેટરમાં એવું લખેલું હતું કે તમારો છોકરો જે છે એ ડિસ્લેક્સિયાથી સફર કરે છે, અમે એને અહીંયા નોર્મલ છોકરા ભેગો બેસાડી શકશું નહીં, અમે એને ભણાવી નહીં શકીએ, એટલે અમે એવું કહીએ છીએ કે એના માટે કોઈ બીજી સ્કૂલ ગોતો, અહીંયા અમે નહીં ભણાવી શકીએ. અને એ વાત એ છોકરાને એના મધરે નહોતી કીધી, એ મેસેજ એને એવું કીધું કે હવે મારે તને ભણાવવાનું છે. એ દિવસે એની આંખમાં બહુ પાણી આવી ગયા. અને સ્કૂલ જ્યારે ફેલ થઈ છે ત્યારે મા બાપ કે માતા હોય કે પિતા હોય કેમ કામ કરે છે એ કહી દો. એ છોકરો જે છે એ બીજું કોઈ નહોતું, થોમસ એલ્વા એડિસન હતા. આપણને કદાચ ખબર હોય કે જેને વીજળીની જેને શોધ કરી, ઇલેક્ટ્રિસિટી જેને શોધ કરી, એ થોમસ એલ્વા એડિસન, જેને સ્કૂલ જે છે એ ઓળખી નથી શકી અને એની માએ ઓળખો અને ભણાવ્યો અને એ માણસ સાયન્ટિસ્ટ બન્યો. ઘણીવાર આવું બનતું હોય છે કે છોકરાઓની કોઈ વાતમાં, હું આટલા સેવે કરું છું, મારા ફાધરે મને બહુ વખત પહેલા એક જ વાત કીધી હતી કે બેટા એટલું યાદ રાખજે કે જે નામ જે રિસ્પેક્ટ મેં કમાવી છે એના માટે મને 50 વર્ષ લાગ્યા છે, આમાં મારે ક્યારેય પાછું ન વળવું પડે, બાકી જીવનમાં ક્યાંય હું તને બ્રેક નહીં મારું, જે તને પસંદ પડે તું કર. અને એ જે ભરોસો છે, એ ભરોસો જ્યારે તમે એ છોકરા ઉપર મૂકશો, એને એવું થવું જોઈએ કે મારી પહેલી વાત હું મારા પેરેન્ટ્સને જઈને કહું. અત્યારના જનરેશનમાં આ બહુ મોટી વસ્તુ છે. 1 કલાક તમારી ખાલી એની સાથે જશે. તમે લોકો મને યાદ કરજો કે 1 કલાક મેં સાહેબ આવા કેસ સોલ્વ કરેલા છે કે મેં અડધી રાતે પણ જવાબ આપ્યા છે. અમદાવાદની અંદર હમણાં મારો એક સેમિનાર હતો અને સેમિનાર પછી એક છોકરાનો મને રાતે એવો મેસેજ આવ્યો. આજે સવારે પણ જે છોકરાઓને મેં ફોન કરાવ્યા એ એટલા માટે જ કરાવ્યા કે મેં પહેલા એવું પૂછ્યું હતું કે તમારા મધર સાથે કે તમારા ફાધર સાથે એવી કોઈ વાત થઈ હોય ને તમે એવું આર્ગ્યુમેન્ટ કર્યું હોય ને તમને એવું લાગે કે અમારી ભૂલ છે, તો એટલા માટે થઈને મેં સોરી કહેવડાવ્યું હતું. અને છોકરાઓને એવું કીધું હતું કે એક માની પાસે કે એક બાપની પાસે સોરી કહેવામાં એટલો ટાઈમ નહીં કાઢતા, તરત જ એને જઈને સોરી કહી આવજો. એટલા માટે થઈને મેં છોકરાઓને ફોન કરાવ્યા હતા. અને બીજી વાત એ છે કે બધા પેરેન્ટ્સે કીધું કે હું ત્યાં આવી જાઉં. આ જવાબ જે છે એ હરેક માનો હતો કે હું તારા પપ્પાને કહું છું હમણાં તારી સ્કૂલે આવે. જે મેં 3 છોકરાઓને ફોન કરાવ્યા અને ત્યારે એમાંથી એક છોકરા તો પછી મારી સાથે વોટ્સએપમાં પણ મને મેસેજ પણ આવ્યા અને મને કીધું કે સર હું તમને મેસેજ કરતો રહીશ, મારા ફાધર સાથે મળવા આવીશ. પણ એ 3 છોકરાઓની આંખમાં એ વાતના આંખમાં પાણી હતા સવારે કે હવે સર ભૂલ કરી. એ મહિના દિવસનો ટાઈમ નહીં, મારે તરત જ મારા મધરને જઈને સોરી કહી દેવું જોઈએ. આ જ વાત અમદાવાદની અંદર જ્યારે મેં સેમિનાર કર્યો, એક છોકરાનો મને ફોન આવ્યો કે સાહેબ મારે મારા ફાધર સાથે ઝઘડો થયો છે. કોલેજનો છોકરો હતો અને 1 અઠવાડિયાથી અમે લોકો બોલતા નથી. એટલે મેં કીધું તું એક કામ કર, મારો ફોન મૂકીને પેલા જા અને તારા પપ્પાને જઈને પેલા અત્યારે પેલા એને સોરી કે. કોનો વાત છે એ કે મારે સાંભળવું નથી, તું એને જઈને સોરી કે. એટલે મને કે ના સર કે બહુ સ્ટ્રીક છે, મને ખીજાશે. મેં તો ભાઈ એક બાપ છે, તું એની પાસે જા. છેલ્લે તો એક બાપ છે મને કે હા. પાછો ફોન આવ્યો ની વાત નહોતો કરી શકતો ફોનમાં, ધ્રુસકે રોતો હતો. અને એની વાત તો સર કે સર તમે આ કીધું. મેં કીધું આ જ કરવાનું છે. હું હરેક છોકરાઓને પણ કહું છું કે તમે તમારા પેરેન્ટ્સને તો ત્યારથી ઓળખો છો જ્યારે તમને ખબર પડી કે આને પપ્પા કહેવાય, આને મમ્મી કહેવાય, આને ભાઈ કહેવાય, આને બેન કહેવાય. તમે જ્યારે 9 મહિના માના પેટમાં હતા અને આવ્યા નહોતા ત્યારથી તમારા માટે તૈયારી કરે. તમારા કરતા એના મનમાં 10 ગણું તમારા માટે એને ફિલિંગ પણ થતું હોય. અને કાયમને માટે આજે છોકરાઓને કહું છું કે જરૂર પડે ને ત્યારે બીજી મિનિટે જઈને એક વાદળની બાજુમાં જઈને સોરી પણ કહી દેજો. અને આ ઉંમર પણ એવી છે કે તમે હવે એના મિત્ર થવા જોઈએ. તમારી ખભો મિલાવીને છોકરો ઉભો રહેવો જોઈએ. ઘરે બહારથી તમે જ્યારે આવો ત્યારે છોકરાને એવું થવું જોઈએ કે આવીને પૂછે કે પપ્પા કઈ ટેન્શનમાં છો, કંઈક લાગે છે. ટેન્શન દૂર નથી કરી શકવાના, પણ મને એટલી ખબર છે કે એક છોકરાના પૂછવાથી બાપનું ટેન્શન 50% તો ઓછું થઈ જાય. ખાલી એટલું પૂછે કે પપ્પા કઈ ટેન્શનમાં છો. રોજ એક સરખો દિવસ નહીં હોય. આજે જેટલા બધા માતાઓ બેઠા છે, હું બધા છોકરાઓને સવારે એવું કહેતો હતો તમે એવું માનો છો કે 10માની કે 12માની એક્ઝામ ખાલી તમારા એકલાની મહેનતથી ગઈ છે? તમે જે ક્લાસરૂમમાં એક્ઝામ આપતા હશો, તમારા મમ્મી જે ઘરે બેઠા બેઠા એક્ઝામ આપતા હશે. રાતના દૂધનો ગ્લાસ રૂમમાં આવી જાવ એની ફરજ નથી, એનો પ્રેમ છે એટલા માટે થઈને આવે. અને માનો પ્રેમ ક્યાં સુધી ન હોય, ખાલી ક્યારેક આપણે એ છોકરાઓને દેખાડવો પડે છે. એકવાર એક છોકરાને જન્મ આપ્યા પછી ઘણા લેડીઝોને ખબર હોય કે એમને સ્ટમકમાં પેટ ઉપર જે સ્ટ્રેચ માર્ક થઈ જતા હોય જ્યારે જન્મ આપ્યો પછી. એક ડોક્ટરે એવું કીધું કે મારી પાસે એની દવા છે અને એ દવા કરશો તો એ તમારા જે પેટ ઉપરના જે સ્ટ્રેચ માર્ક છે વયા જશે. એ માએ જવાબ આપેલો હતો. આ જવાબ માં જ આપી શકે કે નહીં, એ મારા છોકરાનું પેલું પેઇન્ટિંગ છે, મારે નથી જવા દેવું. આ જવાબ પણ એક માં જ આપી શકે, આના સિવાય બીજું કોઈ ન આપી શકે. આ હું બધા છોકરાઓને પણ કહેવા માંગુ છું અને બધા પેરેન્ટ્સને પણ કહેવા માંગુ છું, કારણ કે તમારી પાસે તો એને આવવાનું જ છે.
તમે એ 5 મિનિટ બેઠો હશે ત્યાં તમે ઓળખી જશો કે તમારે એના મનમાં શું છે. કારણ કે અમથા આપણે નથી કહેતા હું તારો બાપ છું, આ કહેતા હોય ખીજાવામાં કે હું તારો બાપ છું એમ. તો એ છોકરાને તો ખાલી તમારી પાસે આવવાનું જ છે. એ આવશે ને બેસશે તમને ખબર પડશે. પણ કહેવાની વાત એ છે કે આપણે આપણા રૂટીનમાં, એ લોકો એના રૂટીનમાં, આપણે આપણા રૂટીનમાં એટલો ટાઈમ નથી મળતો કે આપણે 1 કલાક પણ એમની સાથે આપણે જે છે એ સ્પેન્ડ કરી શકીએ. ખાસ આજે હું બધાને વિનંતી કરું છું. એક નાનો એવો છોકરો હતો જેણે એના ફાધરને કીધું કે પપ્પા તમને 1 કલાકના કેટલા પૈસા મળે? કે બેટા મને 500 રૂપિયા મળે. અને એ છોકરાએ એને એવું કીધું કે ઓશિકા નીચેથી 1000 ની નોટ કાઢી. એને કીધું કે તમે મને પોકેટ મની આપતા ની પોકેટ મનીમાંથી મેં ભેગા કર્યા અલીવા 1000 રૂપિયા. આજે કામ પણ ન જતા, આજે મારે તમારી 2 કલાક જોઈએ છે. આવું ન થાય એટલા માટે તેને બધાને કહું છું કે 1 કલાક તમારી જે છે, કદાચ બીજું કોઈ પણ અગત્યનું કામ હશે ને એ આનાથી વધારે અગત્યનું નથી. અને છોકરાઓને તૈયાર નહીં, તમે એને મહેનત કરવા દો. ગ્રાસ રૂટમાંથી જે છોકરો ઊભો થશે ને, કારણ કે ગ્રાસ રૂટ ગમે એટલા મૂળિયામાંથી નીચેથી આવે, એને જવાનું ઉપર જ છે. જો એ છોકરાને તમે પેરાશૂટની જેમ બનાવવાની ટેવ પાડી કે કદાચ છલાંગ ગમે એટલી ઊંચાઈથી મારે છેલ્લે એ નીચે જ આવશે. એને તૈયાર બનાવેલું તમે જેટલું આપશો ને એ જ તમે એનું સૌથી વધારે એનું જો નુકસાની કરતા હશો તો એ જ કરશો. એને ગોતવા દો, એને મહેનત કરવા દો. 2 દિવસ ભૂખ્યો રહે, 3જા દિવસે એનો ખોરાક ગોતી લે. 90% લઈ આવે ને એ જરૂરી નથી, જરૂરી છે જ, પણ એનાથી વધારે એ છે કે સુરતથી બોમ્બે જતો હોય બસમાં કે ફ્લાઇટમાં કે ગમે એમાં, અને રસ્તામાં ક્યાંક ફ્લાઇટમાં વાંધો આવે કે રસ્તામાં ક્યાંક બસ જે છે એ ઊભી રહી ગઈ, પપ્પાને ફોન કરે હવે હું કરું, એ 90% કઈ કામના નથી. એ બોમ્બે પહોંચી જાય એને આવડત કહેવાય. ત્યાં પહોંચીને ફોન કરે પપ્પા આવું થયું પણ મેં રસ્તો કાઢી લીધો, તમે ચિંતા ન કરતા. એ ત્યાં પહોંચી જવો જોઈએ. એ વસ્તુ મહત્વની છે. અને ખાસ કરીને હું તમને બધાને પણ કહું છું કે જ્યારે સ્કૂલે જાઓ, આજે આપણે આ વાત વર્ષોથી સાંભળતા આવીએ કે અમથું નહોતું કહેવાતું કે સ્કૂલમાં 1 પડે તો ઘરે 2 પડે. હવે એવું થઈ ગયું છે કે ટીચરને કંઈ કહેવું હોય તો સૌથી પહેલા તો વિચાર એ આવે કે છોકરાને કહેવા પહેલા વિચાર કરવો પડશે કે આના વાલીઓ સવારે હમણાં ગ્રુપ બનાવીને યુનિટી કરીને આવશે, મારા છોકરાને કેમ માર્યું, મારા છોકરાને કેમ આમ કીધું. આ વાત હું તમને બધાને ખાલી કહેવા માંગુ છું કે હું એ વાતને નથી કરતો કે ફેકલ્ટી કે ટીચર કોઈ છોકરાને કંઈ કહે, પણ તમારો જે સપોર્ટ છે એ તમારા ટીચરોને, છોકરાઓના ટીચરોને જો નહીં હોય તો કદાચ એ ગમે એટલી મહેનત કરશે, એનું પરિણામ નહીં આવે. આપણા કદાચ હું તમને બધાને કહું છું કે જો જે બધા લોકો આજે મોબાઈલ યુઝ કરો છો, ગૂગલ યુઝ કરો છો, એકવાર ખાલી સર્ચ કરજો અબ્રાહમ લિંકન લેટર ટુ હિઝ સન્સ ટીચર. જે અબ્રાહમ લિંકન આ ટાઈમે વિશ્વની મહાસત્તા અમેરિકાના 16મા રાષ્ટ્રપતિ હતા, અને એના છોકરાના ટીચરને એને એક લેટર લખ્યો. એ લેટર ખાલી તમે એકવાર વાંચી લેજો. હરેક માતા પિતાને હું રિક્વેસ્ટ કરું છું કે એ મહાસત્તાના રાષ્ટ્રપતિ હોવા છતાં પણ એને કેટલી સિમ્પલ લેંગ્વેજમાં અને કેટલી એવી વિનંતીઓ કરી એના ટીચરને કે હું તમારી પાસે આવી આશા રાખું છું કે મારા છોકરાને તમે આવું કંઈક શીખડાવો. એના માટે થઈને એણે કેટલી એવી વાતો જે છે લખી. પણ આપણને એ લેટર વાંચ્યા પછી એમ થાય કે જો આ વિશ્વની મહાસત્તાના રાષ્ટ્રપતિ એના છોકરાના ટીચર માટે આટલો આદર કરી શકતા હોય તો ક્યારેક ને ક્યારેક આપણે જ્યારે એ ગુરુઓની સામે, એ છોકરાઓની સામે એવું ક્યારેક આપણે જો રૂડ બિહેવ કરતા હોય તો હું એક વિનંતી કરું છું તમને લોકોને કે તમારા કરતાં વધારે એ ટાઈમ એ છોકરાઓ એની પાસે સ્પેન્ડ કરે છે. એને જે કંઈ પણ શીખડાવે છે કે જે કંઈ પણ બને છે, જેમ ઘરે તમારો રોલ છે એમ ટીચરોનો પણ એવડો જ મોટો રોલ છે. એને એટલું શીખડાવો કે તારે સ્કૂલમાં જઈને પગે લાગીને ઈ લાગે કે અહીંયા નિયમ ગુરુકુલના છે એટલે નહીં પણ દુનિયામાં ક્યાંય પણ હોય. અને મેં તમને જે પહેલા કીધું કે જે વાત હું મારા જીવનમાં ફોલો કરું છું, હું રાજકોટની રાજકુમાર કોલેજ બહુ સારી એવી સ્કૂલ છે, નામ સાંભળ્યું તેનો સ્ટુડન્ટ છું. ત્યાં મોબાઈલ રાખવાનો એલાઉડ નહોતો. નાની એવી એજ હતી ત્યારે, હું 10th ભણતો હતો, તોય છતાં મેં ચોરી છુપેથી એક મોબાઈલ રાખ્યો હતો. મારા પ્રિન્સિપાલ જે છે એ રાઉન્ડમાં નીકળ્યા અને રાતે જોઈ ગયા કે મારી પાસે મોબાઈલ છે, એટલે મને એવું કીધું કે પેકઅપ સામાન જે છે એ બધો પેક કરી લે. સવારે 6 વાગે એક માણસ મારી સાથે આવ્યો સ્કૂલનો, મારો સામાન પેક કરીને મને 15 દિવસ માટે રેસ્ટિકેટ કર્યો હતો.
મને એમ હતું કે હું ઘરે જઈને મારા ફાધરને જો વાત કરીશ તો એ મને કંઈક સપોર્ટ કરશે કે આ કરશે. ઘરે ગયો અને મારા ટીચરનો ફોન આવ્યો. મારા ફાધરે એટલું જ કીધું કે હું તમારી એક પણ વાતનો વિરોધ નથી કરતો, તમે જે કર્યું છે એ બરાબર કર્યું છે. અને એ પછી ટીચરને એવું રિયલાઇઝ થયું કે પેરેન્ટ્સનો જો એટલો સપોર્ટ છે તો 15 દિવસ પછી મને સ્કૂલે પાછો બોલાવી લીધો અને મારા ફાધરે કીધું કે હવેથી રોજ આ ટીચરને વંદન કરી પછી ક્લાસમાં ચડતી. એટલે આજે હું જવાબદારીપૂર્વક આ વાત તમને બધાને પણ કહી શકું છું કે છોકરાઓની અંદર ક્યારે એવું ન થવું જોઈએ કે હું ઘરે જઈને કોઈ પણ વાત કહીશ ને હમણાં મારા પપ્પા આવશે સ્કૂલે, હમણાં આવશે ને હમણાં મારા ટીચરને કહેશે. આનાથી વધારે નુકસાન બીજું એ કોઈ નથી. ઘણીવાર આપણને આજે એવું થયું કે છોકરાએ જ્યારે ફોન કર્યો તો મમ્મીઓએ પહેલું ઈ જ પૂછ્યું તને કોઈએ માર્યો? એટલે મેં છોકરાઓને પણ કીધું કે ભાઈ તમે કંઈક તો એવું કરતા હશો, કારણ કે પહેલો વિચાર એવો કેમ આવે કે તને કોઈએ માર્યો? એટલે એ પૂછ્યું. પણ કહેવાની વાત એ છે કે આજે હું એ મેસેજ તમને બધાને પણ દેવા માંગુ છું કે જે સ્કૂલમાં કે જ્યાં છે બહુ મોટી જવાબદારી છે આપણા લોકોની. છોકરાઓ જેમ કીધું કે તમારામાંથી શીખતા હોય છે, વાલીઓ પાસેથી શીખતા હોય. હું કોઈ મોટી ફિલોસોફી કરવા ક્યારેય નથી જતો કે બહુ મોટી મોટી વાતો કરવા માટે થઈને નથી જતો. એક જે જીવનના અનુભવ હું કહેવા છે કે હું તમારી સાથે શેર કરું દરેક જગ્યાએ. બીજી જે હું તમને ખાસ મહત્વની વાત કહેવા માંગુ છું એ કે છોકરાઓને માણસનું મહત્વ થાય એ શીખડાવજો. મારા અકીલા ન્યૂઝપેપરમાં 15 અને 30 તારીખે દર મહિનાની 2 તારીખે મારા લેખ આવે છે અને અત્યાર સુધીમાં 3 લેખ આવી ગયા છે. એમાં મારો એક બીજો જે લેખ હતો આના ઉપર જ હતો કે માણસનું મહત્વ થાય. આ વાત છોકરાઓને ખાસ શીખડાવજો. 2000ની નોટમાં બટેટાનું શાક નહીં ખાઈ શકાય. આ કાયમ માટે થઈને એની મગજમાં રાખજો. ઘરેથી નીકળે ત્યારે એને ખબર હોવી જોઈએ કે ઘરે કોઈક રાહ જોવે છે. અમારે ત્યાં જુનાગઢની બાજુનો વિસ્તાર છે, 2 મહિના પહેલાનો જ બનાવ છે. એક બહુ મોટી કંપની છે, હું નામ નથી લેતો, બહુ મોટી એવી કંપની છે અને એમનું આખું ફેમિલી ત્યાં ભેગું થયું હતું. છોકરા પાસે 1 કરોડ રૂપિયાની ગાડી હતી જે માર્કેટમાં નવી આવી હતી. એ 1 કરોડ રૂપિયાની ગાડી એના બાપા એને અપાવી હતી, લઈ દીધી હતી. 8 એરબેગ ખુલી ગઈ. સાહેબ, એ છોકરો નતો બચ્યો. એ જે સ્પીડમાં નીકળો તો 8 એરબેગ ખુલી ગઈ. છોકરો નતો બચ્યો. 1 કરોડ રૂપિયાની ગાડીને તમારે ક્યાં લઈને જવાની? આ વાત જ્યારે ઘરેથી નીકળે ત્યારે છોકરાને કહેજો કે ભાઈ હવે અહીંયા કોક છે જે તમારી રાહ જોઈએ છે. એને મહત્વ વસ્તુનું નહીં, એને મહત્વ માણસનું થવું જોઈએ. એને એ વાતની ખબર હોવી જોઈએ કે પૈસાથી સોનાનો પલક ખરીદી શકે પણ નીંદર નહીં આવે. અને મદદ કરવાની જ્યારે વાત આવે ત્યારે આપણા છોકરાની પહેલા આગળ હોય. હું કાયમને માટે કહું છું કે ઘરમાં થાળી નાની હશે તો ચાલશે પણ રોટલો મોટો હોવો જોઈએ. આ વસ્તુ છોકરાઓને શીખડાવજો. જ્યારે માણસનું મહત્વ કરતા એ શીખશે, પૈસાનું મહત્વ નહીં. અમુક લોકો, આ વાત હું વારંવાર કહું છું કે અમુક લોકો એટલા ગરીબ હોય, એટલે હદ સુધીના ગરીબ હોય કે એની પાસે એક જ વસ્તુ હોય ને એ છે પૈસા. એને એ વાતનું મહત્વ કરાવજો કે બેટા સાંજ પડે તારી પાસે 5 મિત્રો એવા નહીં હોય કે જેની સાથે તું હસીને વાત કરી શકે, તારી દિલની બધી વાત તું એને કહી શકશે. તો કદાચ તારા અકાઉન્ટમાં 1 કરોડ રૂપિયા પડ્યા છે ને એ પણ કંઈ કામના નથી. છોકરા તમારી પાસે રહેવા જોઈએ. હું બધી જગ્યાએ કહું છું કે અત્યારે પહેલાનો એક એવો ટાઈમ હતો કે જ્યારે બધા એવું કહેતા કે ભાઈ દીકરાનો જન્મ થાય તો મા બાપને બહુ ખુશી થતી. હવે દીકરાના જન્મ કે દીકરીના જન્મમાં કંઈ ફરક જાજો રહ્યો નથી. કારણ કે દીકરી જે છે એ લગ્ન કરીને સાસરે વહી જાય ને છોકરો ભણીને અમેરિકા વહી જાય છે. જાજો ફરક નથી રહ્યો. અને કેવામાં સારું લાગે કે મારો છોકરો અમેરિકા છે, મારો છોકરો કેનેડા છે, મારો છોકરો અહીંયા છે. બાપા જ્યારે તબિયત બગડે ત્યારે પેલો કામ પાડોશી આવે છે અને આ ભાઈ તો છેલ્લે પહોંચે અને એ પેલા ત્યાંથી પૂછે કે નીકળવું કે નહીં. હોસ્પિટલ જઈને જો બાપા ઘરે પાછા આવી જવાનું હોય તો ધોકો ન ખાય. વયા ગયા હોય તો ફ્લાઇટની પહેલી ટિકિટ બુક કરાવે. તમારી પાસે આજે કરેક્ટ પેરેન્ટ્સને એ કદાચ ડોલરમાં મૂકશે ને તમને એની મજા નહીં આવે, પણ એક ઘરની અંદર બીજુંને રોટલો ખાઈ લેજો પણ તમારો છોકરો તમારી બાજુમાં હોવો જોઈએ કે તમને ખાલી ઉધરસ પણ આવે ને ત્યારે તમારી બાજુમાં ઉભો રહેવો જોઈએ કે પપ્પા બોલો શું છે. આ વાત જ્યારે કરશો ને ત્યારે તમને જે જીવવાની મજા આવશે અને ત્યારે જે સંતોષ થશે, આનાથી વધારે આ દુનિયામાં બીજી કોઈ મજા તમને નહીં આવે. એને એટલું શીખડાવજો. માણસનું મહત્વ એટલા માટે તેને કહું છું કે એને એટલું શીખડાવજો કે જ્યારે એક બાપાની તબિયત બગડે ત્યારે છોકરો પેલા વૈદ્યને બોલાવે, વકીલને નહીં. આ વાત એને ખાસ શીખડાવજો. અને એ તમારા ઉપરનું છે ને એ વસ્તુ ક્યારે થશે કે જ્યારે એક છોકરો એવું જોશે કે એના ફાધરને કે એના મધરને એના માટે થઈને કેટલું ફિલિંગ છે. પ્રેમ તો હરેક મા બાપ કરતા હોય છે. તકલીફ એ છે કે આપણે વારંવાર કહેતા નથી.
એને કયો કે હું તને પ્રેમ કરું છું અને તને જેટલો પ્રેમ કરું છું બધા રોજ કેવું પડે તો શું વાંધો પડી. છોકરાને એટલી ખબર હોવી જોઈએ કે મારા બાપા મને કેટલો પ્રેમ કરે છે. કરતા જ હોય, નો કરતા દુનિયાનો કોઈ એવો બાપ ન હોય કે એવી માં ન હોય કે છોકરાને પ્રેમ ન કરે. કહેતા નથી આપણે એને કેવું પડશે કે હું તને તારા માટે એટલો પ્રેમ કરું છું. અને કદાચ જેમ છોકરાઓને કીધું ને મા બાપને પણ કે જ્યારે એવા ખુશીનો એના અવસર આવે ને ત્યારે સૌથી પહેલા એ છોકરાને ઘણી વાર એવું બને કે ભાઈ એક મધર છે, એક માં છે તો ઈઝીલી એમ હોય, પણ એક બાપ હોય એ બહુ જલ્દી કોઈ વાત કહે નહીં છોકરાની પાસે કે એને. પણ આજે જ્યારે પ્રેમ વરસાવવાનો આવે ને સાહેબ ત્યારે હું તમને બધાને પણ કહું છું કે છોકરો 12મું પાસ કરે, કોલેજ પાસ કરે અને કદાચ બહારની કોઈ ફોરેનની ફ્લાઇટ બુક કરાવતો હોય ત્યારે પેલો વિચાર એને આવે કે નહીં યાર ભયો જઈશ તો મારા પછી મા બાપનું શું થશે. આ વિચાર એની અંદર ત્યારે આવશે જ્યારે વારંવાર તમે એને કહેશો કે બેટા હું તને બહુ પ્રેમ કરું છું, તારા વગર હવે તો કારણ કે જનરેશન એવું આવ્યું કે છોકરાઓ પ્રેક્ટિકલ થયા ને મા બાપ ઇમોશનલ થઈ ગયા છે. કદાચ જવાનો હશે તો ના નથી પાડી શકતા કે ભાઈ એની લાઈફ છે, એની જિંદગી છે, આપણે કેટલીક બ્રેક મારીએ. હવે એક વાત આપણે વધારે તો હું બધા છોકરાઓને કહું છું કે આખી દુનિયા પડી તમારી પાસે પ્રેક્ટિકલ થવા માટે. મા બાપની વાત આવે ને ત્યારે માત્ર ઇમોશનલ જ થાજો ને દુનિયામાં ક્યારેય દુઃખી નહીં થવા. મારું વચન છે તમને. મા બાપની વાતમાં ઇમોશનલ જ થાજો જ્યારે પણ થવું પડે ત્યારે. એવા મગજથી ન વિચારતા અને એમાં ક્યારેય દુઃખી નહીં થાવ. અને લાઈફ જ્યારે પણ તમે કોઈ પણ સ્ટેજ ઉપર હશો ને ત્યારે તમારા ફાધર પાસે જઈને જશો, કહેશો, વાત કરજો. એક તમને એટલા માટે થઈને કહું છું કે એકવાર એક કંપનીમાં એક છોકરાને બહુ સારી એવી ઓફર હતી. એને એવું કીધું કે ભાઈ આખી ટર્મ્સ એન્ડ કન્ડિશન જાણ્યા પછી કે ઘરે જઈને હું મારા પેરેન્ટ્સ સાથે વાત કરીને તમને કહીશ. ઘરે જાય છે, રાતે એના માતા પિતા સાથે વાત કરે છે, એવું કહે છે કે મને પગાર વધારી દે છે, મારી પોસ્ટ વધારી દે છે, મને એક બહુ સારી એવી ઓફર આપે છે, પણ આટલી કન્ડિશનો છે. આખી કન્ડિશન સમજાવ્યા પછી એના માતા પિતાને એવું કહે છે કે બેટા ભાઈ મને કંઈ ખબર નથી, હું આમાં કંઈ સમજતા નથી. હવે અમને એટલી ખબર પડે કે જ્યારે અમે લોકો તને સવારે ઉઠાડવા આવીએ ત્યારે તું બહુ આમ શાંતિથી સૂતો હોય ને 2-3 વાર ધક્કા ખાય ને ત્યારે તો તું ઊભો થાય છે પલંગ ઉપરથી. જે દિવસ એવું બન્યું કે અમે તમારા રૂમમાં આવશું અને તું પહેલેથી જ ઉઠીને પલંગ ઉપર બેઠો હોય એનાથી વધારે ખરાબ દિવસ અમારી લાઈફમાં કોઈ નહીં આવે. અને છોકરાએ ત્યારે કાગળમાં એવું લખ્યું મને મારો જવાબ મળી ગયો. આ જવાબ એ મા બાપની સાથે ટાઈમ સ્પેન્ડ કરે કે એની સાથે રહે, એની સાથે મેક્સિમમ ટાઈમ સ્પેન્ડ કરે તો જ આ જવાબ એને મળશે. અને બીજી એક વાત તમને બધા વાલીઓને કહું છું કે ઘણીવાર છોકરાને જ્યારે આપણે કહેતા હોય ત્યારે આપણે એમ કહીએ છીએ કે તું ખોટો છે. બસ આટલો એક ફરક પડવાનો છે. આપણે એને એ કહેવાનું કે બેટા તું ખોટો નથી, તારી કરેલી આ એક્ટિવિટી ખોટી છે. તું ખોટો નથી. તમે જ્યારે એને કહો કે તારો વાંક છે, તે આ ખોટું કર્યું, ત્યારે એને એવું થાય કે મેં બહુ મોટી ભૂલ કરી નાખી. તું ખોટો નથી ભાઈ, તું સાચો જ છે, પણ તે જે આ કામ કર્યું છે એ ખોટું છે, એને સુધારવાની જરૂર છે. આ બેયનો જે તફાવત જે છે ને એ તમારા છોકરાને તમારે સમજાવવો પડશે. બાકી એને એમ થશે કે મેં બહુ ખોટું કરી નાખ્યું, મારા ફાધરે મને આમ કીધું, મારા ફાધરે મને આમ કીધું. તમારા છોકરાને એક વાત એ જ્યારે સમજાવો કે કોઈ પણ સ્ટેજ ઉપર એક બાપની કે માની દ્રષ્ટિ જે કાયમ માટે એવી હોય, માનો પ્રેમ હજી વધારે હોય, પણ બાપ જે છે ને એ ઉપર માટીના ગળાને જે રીતે કરતો હોય ને એ રીતનો પ્રેમ હોય. બહારથી કદાચ થાપલીઓ લાગતી હોય પણ અંદરનો પ્રેમ જે છે ને એક બાપ જ જાણતો હોય. કદાચ કોઈ વાતનું દુઃખ લાગશે તો મમ્મી જે છે એ રડી લેશે, પણ ક્યારેક કદાચ કોઈ વાતનું દુઃખ લાગશે તો બાપ જે છે એની અંદર જ હશે, એ કોઈને કહેશે નહીં. અને એક એવો રોલ હોય જ છે મા બાપનો. મને ખબર છે કે એક સ્કૂલની અંદર 100 મીટરની આમ રેસ હાલતી હતી અને બધા છોકરાઓ દોડતા હતા અને એમાં એક છોકરો જે સૌથી લીડમાં હતો એને એમ થયું કે મારા ફાધર જે છે એ ઓડિયન્સમાં બેઠા હશે અને એને બહુ પ્રાઉડ ફીલ થતું હશે મારા માટે અત્યારે. અને એવું વિચારતા એનો પગ સ્લીપ થાય છે અને ત્યાં પડી જાય છે અને બાકીના બધા છોકરાઓ જે છે એની આગળ નીકળી જાય છે. એટલે એવું વિચારે છે કે હવે હું એક કામ કરું, હું આ રેસ જે છે ને એ દોડવાની છોડી દઉં, હવે મારે કહેતી કે પેલો તો અવાશે નહીં. પણ તરત જ એના ફાધરનો લુક દેખાય છે ઓડિયન્સમાંથી બેઠા જેને એવું કહે છે કે ભાઈ ઊભો થા અને દોડવાનું ચાલુ કર. પાછો દોડવાનો ચાલુ કરે છે. એ વિચારે છે કે જેટલી લીડ કપાય એટલી કપાવ, સેકન્ડ થર્ડ કે એવી રીતના તો હું પોઝિશન ઉપર આવું. એ વિચારમાં પાછો એ છોકરો પડે છે, એની આંખમાંથી પાણી નીકળી જાય છે. એને એમ થયું કે હવે તો મારે છોડી દેવું પડશે, આના કરતાં તો પહેલા મૂકી દીધું હતું તો સારું હતું. પાછો એના ફાધરનો લુક દેખાય છે, પાછો એ છોકરો ઊભો થઈ પાછો દોડે છે. જ્યારે એ પહોંચે છે સૌથી છેલ્લો, પણ જ્યારે સૌથી છેલ્લો એ પહોંચે છે ને ત્યારે પબ્લિક એને વધારે ચેર કરે છે. એના ફાધર પાસે જઈને એવું કહે છે કે સોરી, મેં જીતવાની ટ્રાય ન કરી,
જે જવાબ એના બાપે આપેલો હતો ને જવાબ આજે હું તમારા બધા પાસે એક્સપેક્ટ કરું છું કે ક્યારેય પણ જિંદગીના કોઈ પણ રિઝલ્ટમાં એની મહેનતનો એના પ્રયત્નનો જે જવાબ છે એ આવો જ એને આપજો. એ છોકરાએ એવું કીધું કે પપ્પા સોરી હું જીતવા માટેનું કંઈ ન કરી શક્યો. ત્યારે એના ફાધરે એવું કીધું કે બેટા મારા માટે થઈને તું આ રેસ જીતી ગયો. તું પહેલો આવ્યો, છેલ્લો આવ્યો કે કઈ પોઝિશન ઉપર આવ્યો ને એ મતલબ નથી, પણ મતલબ એ છે કે તું જેટલી વાર પડ્યો ને એટલી વાર ઊભો થયો. આ વાત એને એ દિવસે એ છોકરાને થયું કે 100 મીટરની રેસ છે તે મેં જીતી લીધી. મારા માટે ગોલ્ડ મેડલ કરતા પણ વધારે સર્ટિફિકેટ એ મારા ફાધરના એટલા શબ્દો હતા. એણે એવું કીધું કે બેટા તું જેટલી વાર પડ્યો ને એટલી વાર ઊભો થયો. એટલે જે પણ પ્રયત્ન કરે છે છોકરાઓ, જેટલા પણ પ્રયત્નો કરે છે એના પ્રયત્નોનું પહેલા આશ્વાસન એને પહેલા આપજો. એની ભૂલ ભલે કદાચ ગમે આવે, આ જ આપણા છે ને આ જ આપણા રહેવાના છે. હું હરેક જગ્યાએ કહું છું કે મહેરબાની કરીને છોકરાની કમ્પેરિઝન બાજુવાળા આઈને કે કોઈની એને ન કરવી. કોઈ પણ છોકરાની સરખામણી કોઈની આઈને ન કરવી. માનો કે છોકરાએ આપણી સરખામણી મુકેશ અંબાણી એને કરી તો કોઈની ન કરવી. અને રિઝલ્ટમાં તો એને ખીજાવું જ નહીં. આપણું 10માનું કે 12માનું રિઝલ્ટ જો હાથ વગું હોય તો કાઢ લે. થોડું ખીજાવાનો સ્કોપ ઓછો રહે. આ હું ખાસ એટલા માટે થઈને કહું છું કે એ છોકરાને તમારી જરૂર છે. કદાચ ગમે એવી મુશ્કેલી હશે ને એને સાહેબ ઈ નીકળી જશે ને એના એવા રસ્તા છે કે જેની ખબર નથી કે જેમાં. અને હું બધાને કહું છું કે નસીબદાર છો કે ઘરે જઈને બાંધી શકો છો, કહી શકો છો, વાત કરી શકો છો. ઉપરવાળાની બહુ મોટી ગિફ્ટ છે કે જેને ત્યાં મા બાપ જે છે એ રોજ એક છતની જેમ હોય અને છોકરાઓ જે છે એ ઘરમાં હસતા હોય, એક થાળીએ બેસીને જમતા હોય. આ પણ એક ઉપરવાળાની બહુ મોટી ગિફ્ટ છે. જે જોઈન્ટ ફેમિલીમાં જે આપણા પરંપરા પહેલા લોકો રહેતા એને ખબર હશે કે જોઈન્ટ ફેમિલીમાં રહેલો માણસને દુનિયાની કોઈ યુનિવર્સિટીમાં શીખવા ન જવું પડે કે કોઈની પણ પાસે ન જવું પડે. કારણ કે ત્યારનો ટાઈમ એવો હતો કે જ્યારે લોકો ભેગું રહેવા માટે થઈને રહેતા હતા. હવે આપણે ભેગું કરવા માટે થઈને રહીએ છીએ. ત્યારે ટાઈમ હતો કે દાદાને ઘરની બહાર જવું હોય તો પણ કેવું પડતું. હવે ત્યારે છોકરાઓ રમતા અને ગમે એટલા કદાચ છોલાઈ ના આવતા પણ તો પણ કંઈ થતું નહીં. ત્યારે કોઈ દિવસ બીમાર ન પડતા. કારણ કે ફરક એ છે કે એ ટાઈમે છે ને પાણી આરો હતો, હવે ઘરમાં આરો છે. ફરક એટલો જ થયો છે. એ પાણી આરો હતો કે જેની મજા હતી. એ રમીને આવ્યા હોય ને એ જ ગ્લાસમાંથી પણ એ જ ઘરમાં એ ભેગા રહેતા હોય અને એ છોકરાઓ જે રમતા હોય ને એમાં જે મોટા થયેલા છોકરાઓ છે એમાં એ દાદા દાદી ને છોકરાઓ એ જે આનંદ છે આજે એનાથી વધારે કંઈ પણ નથી. આજે નથી જોવા પડતો. આમ તો કે ગુજરાતી અમુક લોકો ફેમિલીઓમાં હજી છે એ પરંપરા હજી છે. અને તમારા છોકરાઓ જે છે આ વસ્તુ તમને જોશે ને કરશે. જુનાગઢની અંદર અમારે ત્યાં એક વૃદ્ધાશ્રમ છે. રૂવાડા ત્યારે ઊભા થઈ ગયા કે જ્યારે એની વાત જાણી એકવાર અમે એક મોટી ઉંમરના માજી હતા અને બાબા હતા અને ત્યાં વૃદ્ધાશ્રમમાં હતા અને એ લોકોને જોયું ને એટલે અમને બહુ દયા આવી એમ કે યાર આ લોકો આટલી મોટી ઉંમરના છે, છોકરાઓ એને અહીંયા મૂકી ગયા, છોકરાઓ અહીંયા રાખી ગયા, છોકરાઓ અહીંયા કેવી પરિસ્થિતિમાં રહેવા માટે થઈને એ છોડીને ચાલ્યા ગયા છે. સાહેબ ઉપરવાળાની છે ને લાકડીમાં ક્યારેય અવાજ નથી હોતો. એ થોડીક વાર બેઠા પછી એ લોકો એટલા સજ્જન હતા કે એણે એટલું સ્વીકાર્યું. વૃદ્ધાશ્રમમાં રહેલા એ લોકો માણસે એટલું સ્વીકાર્યું કે અમે લોકોએ અમારા મા બાપાએ આ જ કરેલું હતું. 70 વર્ષના અને 75 વર્ષના એ માજી અને બાપા એટલું સ્વીકાર્યું કે અમે અમારા મા બાપાએ આ જ કરેલું હતું. કહેવાની વાત એ છે કે એ જ છોકરાઓ જે છે તમારું જે રૂપ જે છે એમાં જોશે. તમે જ્યારે ઘરે આવો ત્યારે તમારા મોઢાની એક સ્માઈલ હોય. છોકરો જે છે એ ધનગરાટ હોય છે. ઘણીવાર એવું થાય. આજે હું આ વાત એટલા માટે કહી શકું છું કે પ્રાઉડથી કહી શકું છું કે મારા ફાધર જુનાગઢમાં માનો કે 25 વર્ષથી જુનાગઢના પોલિટિક્સમાં છે, પણ સાહેબ એક દિવસ પણ રાજકારણનો રૂપિયો મારા ઘરમાં ન થયો અને હું છાતી ઠોકીને કહી શકું છું. એટલે આજે તમારી સાથે બેઠો છું. બાકી હું પણ કોઈક એવી જગ્યાએ સેમિનાર ન લેતો હોત, હું પણ કોઈક એવી જગ્યાએ હોત કે જ્યાં બધા લોકો હોય છે. આ જ વસ્તુ છે. મારા ફાધરે મને એક જ વસ્તુ શીખવાડી હતી કે બેટા જો એક પણ પૈસો હું એવો ખોટો ઘરમાં લઈ આવું ને એ તમારે બધાને ભોગવવાનું છે, મારે ભોગવવાનું નથી. અને એ પૈસો જે છે ને એ ઘરના નડિયા નહીં રહેવા દે. આ શબ્દો મારા ફાધરના હતા કે એટલા માટે થઈને કે લોકો આવે એના કામ કરવા છે. અને આપણે એવું કાયમ માટે કહું છું કે ઉપરવાળાની લાકડીમાં અવાજ નથી હોતો. કરીને ભૂલી જાજો. આ વાત પણ છોકરાને શીખડાવજો. તમે ભૂલી જશો, તમારાને મારા કોમ્પ્યુટરમાં ભૂલ થશે, વાં ભૂલ નહીં થાય.
છોકરાઓને આ વાત ખાસ શીખડાજો કે ભાઈ કરીને અને માફ કરવાની એક મોટામાં મોટી આદત છે કે જેની પાસે કલેજો હોય ને એ માફ કરી શકે. બાકી બદલો તો ગમે એ માણસ એને લઈ આવવાનો છે, પણ માફ કરવા માટે થઈને કલેજો છે કે કઈ વાંધો નહીં ભાઈ, એના કઈ ઈ ભોગવે. આ વાત તમારા છોકરાઓને શીખડાવજો. બાકી એવું બનશે કે ભવિષ્યમાં એને તો ક્યાંક માથાકૂટ થશે, વારસામાં પણ માથાકૂટ આપતો થશે. એના કરતા ભાઈ ચાલ છોડને સમાધાન કરી લઈએ. ઘણી વાર એવું બને કે બે જણાની વાત હોય અને બે જણાની વાતમાં વચ્ચે જે પુલ બનતા હોય, બે જણાની વાત હોય ત્યારે એનું સોલ્યુશન બહુ ઈઝી છે કે કાંઈ જે બે માણસને તકલીફ છે ને એ જ સાથે બેસે. કાં તો એ વાતનો બહુ એવો છેડો ફાટી જશે કે મૂકીને ને કાં તમે લોકો બહુ સારા મિત્ર થઈ જશો. પણ જો એવા ત્રીજો કોઈ સલાહકાર આવ્યો, એ ત્રીજો સલાહકાર જ જે છે કે કોઈ દી બે જણાને ભેગા નહીં થવા દે. પણ એવા કોઈ ત્રીજા સલાહકાર છોકરાની જિંદગીમાં ન આવે અને ઈ સલાહકાર એના જ મા બાપ થાય. એટલા માટે થઈને હું આજે તમને આ વાત કરવા આવ્યો છું કે સ્કૂલની વાત હોય, કોલેજની વાત, કેટલી એવી વાતો હશે કે જે છોકરાઓ તમારાથી નહીં કહેતા હોય. ક્યારેક કોક દી બેસીને પૂછજો, નિરાતે એની પાસે બેસીને પૂછજો, એને એવો ભરોસો થવો જોઈએ કે હું જે વાત કહું ને, ઘણી એવી વાતો હશે કે જે છોકરાઓ તમને લોકોને નહીં કહેતા હોય. નાના ઉંમરમાં કદાચ કોઈ એવા પણ મેસેજ હશે, ભલે ને પછી કદાચ એને ત્યાં કોઈની સાથે અફેર કોઈ છોકરી પણ ગમે છે તો આવી પેલા મા બાપને કહેવો જોઈએ. કદાચ એ ભૂલ પણ કરી એવો છે, કોઈ વ્યસન નથી રાખવાનું જીવનમાં, હું બધાને કહું છું, પણ કદાચ પણ કોઈ એને પાડ્યું છે ને તો પડી ગયું છે કે છોકરાઓ કે મિત્રો સાથે થઈ ગયું છે, પેલું આવીને ઘરે કહેવો જોઈએ. અને એ ટાઈમે તમે એને સમજાવશો ને, તમારી બીક હશે તો છાનો મોનો કરશે. તમને સામે આવીને જેથી કહે છે ને તેથી એને થશે કે ભાઈ મારા ફાધર મને કોઈ દી ના નથી પાડતા, મારે આ ન કરવું જોઈએ. તમારે કોઈ દી કેવું નહીં પડે, એની ભેળે મૂકી દેશે. કહેવાની વાત એ છે કે આજે હું એ વિનંતી કરું તમને બધાને કે તમારા છોકરાઓના પહેલા મિત્ર જે છે એ તમે લોકો બનો. તમે એના પહેલા મિત્ર હોય કે કદાચ એની ભાઈબંધની ડાયરી યાદ કરે તો કે મારા પહેલા ભાઈબંધ મારા ફાધર છે, મારા પહેલા ભાઈબંધ મારા મધર છે. મધર તો જનરલી હોય જ છે, કારણ કે માના ભાગે ભોગવવાનું વધારે આવતું હોય, કારણ કે બાંધવાનું ન્યાજ થતું હોય, જીદ પણ ન્યાજ કરવાની હોય. પપ્પાને મનાવવા હોય તો પેલું ન્યાજ જવું પડે, એટલે એના ભાગે તો વધારે આવતું હોય. એટલે જ માને તું કહીને બોલાવીએ. એવો પણ પ્રેમ છે ને, વિચાર કરો કે માને તું કહીને બોલાવી શકીએ, એ એવો પણ એક પ્રેમ છે કે એને મિત્રતાનો અનુભવ થાય ત્યારે માને તું કહેવાય છે. બાકી કે પપ્પાને તમે જ કહેવું પડે, કારણ કે ત્યાં ખબર છે કે લાલ આંખ થઈ હોય તો ન જવાય. અહીંયા મમ્મીની લાલ આંખ થઈ હોય તો એની એને બાધે કે તાર તો આવું જ કરવું હોય. ઉપરવાળાનો તમે ગણિત તો જોવો કે તમારે ત્યારે તમે અધિકારથી માને પણ તું કહીને બોલાવી શકે એક છોકરો. એ મિત્રતા તમારી પણ એની સાથે જાય. તમારા ફાધરની મધરની એક ટેબલ ઉપર બેઠા હોય, ઘરે ઘરે એવું થાય. એના આ જ વાત હું હરેક જગ્યાએ કહેવા માટે થઈને નીકળું છું કે જ્યાં પણ હોય અત્યારના જનરેશનમાં આ પણ જે હાઈ આપણે કહીએ કે ટેકનોલોજી વાળા છોકરાઓ છે. હવે હું એમ જ કહું છું કે હવે છોકરાઓ નહીં, હવે બાપ જ પેદા થાય છે. હવે તમારે કેમ કેવું પડે નાના છોકરા કે તને આમાં યુટ્યુબ કેમ ખોલાય કે મોબાઈલનો પાસવર્ડ કેમ ખોલાય કે એ તમારો ફોન લઈને આવી તમને નહીં ખબર હોય એવી એપ્લિકેશનને ખબર હશે. તો આ પણ હાઈટેક સદીના લોકો છે. આપણી જો ચીપ અપડેટ થતી હોય તો ઓલાની ચીપ અપડેટ ન થાય. એ હું કામ ભાઈ વીસીઆર ને ડીવીડીના જમાનામાં પડે, એની પણ ચીપ અપડેટ થઈ. આ બધું હાઈ અપડેટેડ વર્ઝન છે. એની હારે તમારે વાત પણ બહુ સમજી વિચારીને કરવી પડશે. બાકી આપણી વાત આવીને આપણને કહેશે તમે તો આવું કહેતા હતા, પછી આપણને ખબર પડે કે છોકરાની હાજરીમાં ખોટું કહેવાય ગયું. એટલે આજે હું તમને બધાને એ વાત ખાસ કહેવા માંગુ છું કે એક એક ઘરની અંદર તમારા છોકરાની સાથે એની વાત જાણો. એ તમને કહી શકે, તમને તમારા એના પહેલા મિત્ર બનાવી શકે. અને કોઈ પણ લેવલે એને એવું થાય કે મારા ફાધર મારી પાસે બેઠા છે, મારા મધર મારી પાસે બેઠા છે. જે મેં પહેલી વાત પણ કીધી કે તમારો પ્રેમ જે છે એ એને દેખાડજો, ઈ પ્રેમ બતાવજો. દિવસમાં નહીં ગમે એટલી વાર બતાવવો પડે. એને ફોન આવ્યો હોય એ ફોનથી એના હલોના ટોન ઉપરથી પણ એમ લાગવું જોઈએ કે ના પપ્પા સાથે વાત થઈ શકે છે, કદાચ ગમે એવા કામમાં હોય. છોકરાને જ્યારે એમ થયું કે મારા મા બાપ જે છે એનાથી વધારે મને કોઈ પ્રેમ નથી કરતું, ત્યારે એ ક્યાંય નહીં જાય. કારણ કે હું છોકરાઓને કહું જ છું કે જે પ્રેમ તમને મા બાપ કરે છે નાનપણથી, તમે જ્યારે ચાલતા નહોતો ઘણી વાર છોકરાઓ એવું કહેતા હોય કે હવે તમને તો ખબર જ ન પડે. હવે ભાઈ જેને તમને નિત્યક્રમની ખબર નહોતી, મા બાપ અહીંયા સુધી પહોંચાડ્યા, એને ખબર ન પડે. પણ ઉંમર થાય ને ત્યારે જવા દેતા હોય. ઉંમર થાય ને પછી છોકરાને પૂછતા હોય કે બેટા આમ કરાય, આમ ન થાય. એવા પણ સ્ટેજ હોય કે એની સલાહ લેતા હોય. એટલે આજે હું તમને બધાને અહીંયા છેલ્લી વાત કહી અને મારી આ વાત પૂરી કરું છું કે આજે અહીંયા તમને બધાને મળવાનો એટલો સારો મોકો મળ્યો, આટલા બધા વાલીઓને એક સાથે
ઘરે ઘરે હું એવું વિચારું કે છોકરાઓ અને મા બાપ જે છે એનું એવું સારું એક બોન્ડિંગ થાય, એવું ટ્યુનિંગ થાય. મેં છોકરાઓને સાહેબ એવું પણ કીધું હતું સવારે કે ઘરે જઈને જ્યારે તમે તમારા વાલીઓ પાસે બેસો ને ત્યારે એવું પણ ન કહેતા કે અમારે ત્યાં કોઈ સર આવ્યા હતા જેણે સેમિનાર લીધો અને એના સેમિનાર પછી અમને એવો અહેસાસ થયો કે મારે એ ક્રેડિટ પણ સાહેબ નથી જોતી. એક જ સ્વપ્ન લઈને નીકળો છું કે ઘરે ઘરે છોકરાઓને એના મા બાપ જે છે એ એક ટેબલે બેસીને જમવા જોઈએ. આ જ સપનું જે છે જે લઈને નીકળો છું અને એના માટે થઈને જ આજે તમારા બધાને તમને લોકોને અહીંયા મળ્યો, ખૂબ આનંદ થયો. અને ક્યાંય પણ હોય, જ્યાં પણ હોય, બની શકે તો તમે લોકો પણ જ્યારે યાદ કરો ત્યારે યાદમાં ખાલી એક દુઆ આપી દેજો. આટલી જ વાત કહીને મારી વાત પૂરી કરું છું. તમને બધા લોકોને મળવાનો આજે જે મોકો મળ્યો, હું ઠેસિયા સાહેબનો, સ્વામીજીનો અને આ સંસ્થાનો 2 દિવસથી આ પ્રાંગણમાં છું અને મેં એવું કીધું કે જે પોઝિટિવ વાઇબ્રેશન છે અને આ સંસ્થામાંથી હું તમને બધાને પણ એવું કહીશ કે ચિંતા ન કરતા તમારા છોકરાઓ એક બહુ સારા હાથમાં છે. જય સ્વામિનારાયણ.